જગતના નાથ ભગવાન શ્રી કૃષ્ણ અને આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવનો પાવન પર્વની ધૂમ સમગ્ર દેશભરમાં જોવા મળી રહી છે. ગુજરાત હોય, રાજસ્થાન હોય, ઉત્તર પ્રદેશ હોય કે ભારતનો કોઈ પણ ખૂણો, દરેક જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણને આવકારવા માટે જે છે વિવિધ રીતે લોકો તૈયારીઓ આરંભી ચૂક્યા છે. શરણાઈ હોય કે ત્યારબાદ ઢોલ નગારા, જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો તે છે પ્રાચીન મંદિર રાજસ્થાનનું, શ્રીનાથજી નાથદ્વારા મંદિર, કે જ્યાં આગળ રાજભોગ દર્શન હાલ ચાલી રહ્યા છે અને તેના દર્શન શ્રદ્ધાળુઓ કરી રહ્યા છે. ખૂબ જ લાંબી લાઇન આ દર્શન માટે લાગી રહી છે અને જે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે મુજબ ચોક્કસ જે અહીંયાનું તંત્ર છે તેમના તરફથી એક વ્યવસ્થા કરવામાં આવી છે અને જે ક્રમવાઇઝ તબક્કાવાર શ્રદ્ધાળુઓને અંદર મોકલવામાં આવી રહ્યા છે. દિવસભરમાં શ્રીનાથજીમાં આ જ પ્રકારના કાર્યક્રમ ચાલશે અને બાદમાં રાત્રે 12 વાગે, એટલે કે જે ઘડીનો દિવસભર જ્યારે લોકો રાહ જોતા હોય છે ત્યારે શ્રીનાથજી ખાતે 21 તોપોની સલામી આપીને ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવની શરૂઆત કરવામાં આવશે, ઉજવણી કરવામાં આવશે. કેમેરામેન દીપક સેન સાથે રોનક વર્મા, TV9 શ્રીનાથજી. તો શ્રીનાથજીના આ નજારો આપણે દર્શાવ્યો અમારા સહયોગી રોનક વર્મા, અને તેની સાથે આજે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આજે શ્રીજીના વિવિધ અવતારના દર્શન પણ કરવા મળશે, તેમના દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી દેશભરમાં થઈ રહી છે ત્યારે TV9 ગુજરાતીની ટીમ રાજસ્થાનના સુપ્રસિદ્ધ ધર્મસ્થળ એટલે કે શ્રીનાથજી નાથદ્વારા ખાતે આવી છે, જ્યાં આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો ભગવાન શ્રી કૃષ્ણના રાજભોગ દર્શન ચાલી રહ્યા છે અને તેના દર્શન કરવા માટે લોકોની લાંબી લાંબી કતારો છે તે લાગી છે. માત્ર રાજસ્થાન જ નહીં પરંતુ ગુજરાતના પણ અનેક ભક્તો જે છે એ રાજસ્થાનના નાથદ્વારા ખાતે આવી પહોંચ્યા છે અને જે ભગવાન છે તેમના દર્શનની રાહ જોઈ રહ્યા છે. આપણી સાથે કેટલાક દર્શાળુ છે, તેમની વાત કરીશું. ક્યાંથી આવ્યા છો તમે? હું કેશોદ દેવ છું, ગુજરાત. ખાસ આજે ભગવાન શ્રી કૃષ્ણ નો જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમી, કેટલો ઉત્સાહ? અતિ ઉત્સાહ છે, અતિ આનંદ છે, અતિ દર્શન નો લાભ મળે છે અને એટલી બધી સરસ વ્યવસ્થા છે, બધા લોકોને વ્યવસ્થિત રીતે દર્શન થાય છે અને બધા આનંદ આનંદમાં છે. ચોક્કસથી જે શ્રદ્ધાળુ અહીંયા આવી રહ્યા છે, ખાસ એમાં પણ જે ગુજરાતીઓ આજે શ્રીનાથજીના દર્શન ખાતે આવી રહ્યા છે ત્યારે હજુ પણ તેઓ રાતની 12 વાગ્યાની રાહ જોઈ રહ્યા છે અને કૃષ્ણ જન્મોત્સવ સાથે ઉજવણીની પણ તેઓ રાહ જોઈ રહ્યા છે. કેમેરામેન દીપક સેન સાથે રોનક વર્મા, TV9 નાથદ્વારા.